गुड मॉर्निंग बाळको, આજે આપણે ભણવાના છે હિન્દી। હિન્દીમાં આપણે આયુકમાં વ્યંજન જોઈ ગયા, સ્વર અને વ્યંજન એકવાર જોઈ ગયા। હવે ફરીથી જોઈએ, અહીંયા લખેલું છે ચિત્ર દેખીએ ઓર વ્યંજનો કો પહેચાનીએ। અહીંયા ચિત્ર આપેલા છે અને ચિત્ર મતલબ જે વ્યંજન છે તેનાથી ચાલુ થતું એક નામ લખેલું છે, એટલે એનું ચિત્ર આપેલું છે વસ્તુનું, અને એમાંથી આપણે જોવાના છે એટલે કે મતલબમાં વ્યંજન ઓળખવાના છે। અને ચિત્ર જોવાને વ્યંજનો ઓળખો એ આપણે તો આવડે છે, પરંતુ એક વાર આપણે આનું રિવિઝન કરી જોઈએ। ઓકે, ચલો। કસે કમળ, ખસે ખરલ, ગસે ગજ ને ઘસે ઘર, ત્યાર પછી જસે ચરખા, સસે છત્રી, જસે જહાજ ને ઝસે ઝંડા, ત્યારબાદ છે ટ, તો ટસે ટમાટર, ઠસે ઠઠેરા, ડસે ડમરૂ ને ઢસે ઢક્કન। ત્યાર પછી અળ, પાણનો આપણે જે અળ અણ ફેરનો અણ આવે છે એને આ રીતે લખાય છે હિન્દીમાં, તો અણ છે બાણ, ત છે તલવાર, થસે થર્મસ, દસે દરવાજા। ત્યાર પછી જો ધ, ધજાનો ધ, તો અહીંયા શું આવે, ધજા, ધસે ધજા, નસે નલ, પસે પતંગ, હસે ફલ, બસે બકરી, હસે ભવન, મસે મછલી, યસે યજ્ઞ, રસે રક્ષક, લસે લડકી, વસે વર્ષા, સસે સહના, શ ષષ્ઠકોણ, સતી શું થશે ષષ્ઠકોણ, સસે સબ્જી, હસે હવન, છ છે ક્ષત્રિય, અને ત્ર છે ત્રિશુલ, યસે જ્ઞાની, ઋષસે શ્રવણ। તો આ રીતના આપણા જે વ્યંજન હતા એ આપણે એકવાર જોઈ ગયા। હવે પછી આ બુકમાં આપણે જે વ્યંજનો છે એને ઓળખીને લખવાના છે, એ નેક્સ્ટ વિડીયોમાં।